स्वागत है तमारू अपनी चैनल चाइल्ड गुरुजी में। तो आज आपने स्टैंडर्ड 8 मैथ्स जेमा चैप्टर नंबर 6 के जेनु नाम है वर्ग और वर्गमूल तेनी आज चर्चा करवाना छे। तेनी अंदर स्वाध्याय 6.1 में जेमा प्रश्न नंबर 7, 8 और 9 की चर्चा करीशुं। आना अगला विडियो में आपणे प्रश्न नंबर 5 सुधी प्रश्न नंबर 6 सुधी आपणे जोई गया था। तो चलो मित्रों वीडियो स्टार्ट करिए। तेना पहला जो तमे अमारी चैनल पर नवा हो तो प्लीज पहले चैनल ने सब्सक्राइब करजो, साथे साथे बाजुमां पेला बेल बटन ने ऑन करी देजो जेथी मारी आवनारी दरेक विडियो नोटिफिकेशन तमने मळती रहेशे सौथी पहला। तो टाइम वेस्ट कर्या वगर विडियो स्टार्ट करिए। क्वेश्चन नंबर 7 है कि सरवाळानी क्रिया वगर सरवाळो शोधो। अहींया सरवाळो आपेलो छे, आपणने शुं कीधुं छे कि सरवाळानी क्रिया वगर सरवाळो शोधवानुं कीधुं छे। तो 1 + 3 + 5 + 7 + 9 आવું कीधुं छे। तो आ आपणने प्लस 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 आपी छे ने बधी तमे जोई शको छो कि अविभाज्य संख्या छे, बधी अविभाज्य संख्या आपेली छे। तो माटे आनुं बराबर शुं थशे, n² थशे। शुं थशे, n²। n एटले शुं कि पदोनी संख्या। तो केटली पदोनी संख्या छे, 1 2 3 4 ने 5 कुल 5 पदोनी संख्या छे ने स्क्वेर m ना m 5 નો વર્ગ એટલે કે 25। तो આપણો જવાબ આવી ગયો 25। आ दरेकનો સરવાળો કેટલો થાય, 25 થાય। જોવું છે તો 3 ને 1 4, 4 ને 5 9, 9 ને 7 16, 16 ને 9 25 થઈ ગયા 25। ચલો એ જ રીતે બીજો છે 1 2 3 4 5 6 7 8 9 10 10 સંખ્યાઓ છે અને દરેક અવિભાજ્ય સંખ્યા છે। તો ચાલો જોઈ લઈશું। દરેક એકી સંખ્યા છે અને 10 સંખ્યાઓ છે। તો 10 સંખ્યા છે એટલે કે 10 નો વર્ગ। 10 નો વર્ગ એટલે તમે જાણો છો કે 10 નો વર્ગ એટલે કે 100, 10 દાંત 100। તો સેકન્ડ ક્વેશ્ચનનો આન્સર કેટલો આવશે, 100 એટલે કે 100। ચલો થર્ડ છે, થર્ડમાં પણ બધી એકી સંખ્યા આપેલી છે। સંખ્યા ગણી લઈશું 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 કુલ 12 સંખ્યાઓ છે। તો માટે 12 નો વર્ગ અને 12 નો વર્ગ કેટલો થાય, 12 નો વર્ગ થશે 144, 144। 12 નો વર્ગ કેટલો થાય, 12 × 12 કેટલા થાય, 144। ચલો ક્વેશ્ચન નંબર 7 આપણે કમ્પ્લીટલી પૂર્ણ કરી દીધો છે। ક્વેશ્ચન નંબર 8 શું છે કે 49 ને 7 એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો। 49 આપેલો છે, તેને એવા 7 એકી સંખ્યાના સરવાળા વડે દર્શાવવાનું છે કે જેનો સરવાળો 49 થવો જોઈએ। તો 49 કોનો વર્ગ છે, 7 નો વર્ગ છે। તો પ્રથમ 7 એકી સંખ્યાઓનો સરવાળો કરી દો તો તમને 7 નો વર્ગ મળી જાય। ધારો કે જો 1 + 2 તો એકી સંખ્યા નથી તો એ નહીં આવે, પછી 3 + 5 પછી 7 પછી 9 પછી 11 અને પછી 13। 1 2 3 4 5 6 ને 7 થઈ ગયા 7। 3 ને 1 4, 4 ને 5 9, 9 ને 7 16, 16 ને 9 25, 25 ને 11 36 અને 36 ને 13 49 થઈ ગયા 49 સરવાળો। તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચનનો આન્સર આવી ગયો, એકદમ ઇઝી છે। ચલો સેકન્ડ છે કે 121 ને 11 એકી સંખ્યાનો સરવાળો તરીકે દર્શાવો। 121 ને 11 એવા એકી સંખ્યાના સરવાળા વડે દર્શાવો। તો 121 એ કોનો વર્ગ છે, તો 121 એ 11 નો વર્ગ છે। તો પ્રથમ 11 સંખ્યા તમે લઈ લો, પણ કેવી પ્રથમ 11, પ્રથમ એકી 11 સંખ્યા। પ્રથમ એકી 11 સંખ્યા તમે લઈ લો તો તમારો જવાબ તમારી સમક્ષ આવી જશે। તો ચલો 1 પછી 3 પછી 5 પછી 7 પછી 9 પછી 11 પછી આવશે 13, ત્યારબાદ આવશે 15, ત્યારબાદ આવશે 17, ત્યારબાદ આવશે 19 અને ત્યારબાદ આવશે 21। ચાલો ગણી દઈશું 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 આ બધાનો સરવાળો તમે કરશો તો જવાબ આવશે 121। તો આપણી સમક્ષ પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 8 એકદમ ક્લિયર। કંઈ પણ ક્વેરી રહી ગયો તો નીચે કોમેન્ટમાં જરૂર લખી દેજો, હું જવાબ આપી દઈશ। ચલો પ્રશ્ન નંબર 9 છે કે નીચે આપેલી સંખ્યાના વર્ગો વચ્ચે કેટલી સંખ્યા હશે તે જણાવવાનું। નીચે આપણે અહીંયા 3 દાખલા ગણવાના છે, તે વર્ગના વચ્ચે કેટલી સંખ્યા હશે તે જણાવવાનું છે। પણ તેના પહેલાં હું તમને એક ઉદાહરણ આપીને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે ધારો કે આપણને આવી રકમ આપી છે, એક 1 નો વર્ગ આપ્યો છે અને એક આપ્યો છે 2 નો વર્ગ। તો આ બે સંખ્યાની વચ્ચે કેટલી સંખ્યા આવશે આવું શોધવાનું કીધું છે। તો 1 નો વર્ગ એટલે કે 1 થશે, 2 નો વર્ગ એટલે કે 4 થશે। તો આ બેને તમે બાદબાકી કરશો તો 4 - 1 એટલે કે જવાબ 3 આવશે। પણ તમે જોશો કે 1 અને 4 ની વચ્ચે 3 સંખ્યા નહીં હોય, 1 અને 4 ની વચ્ચે ફક્ત 2 જ સંખ્યા હશે। તો આમાં હું કહેવા શું માગું છું કે તમારે જેટલો જવાબ આવે બાદબાકી કરતાં તેના કરતાં 1 ઓછો કરવાનો।
તો જવાબ કેટલો આવશે? તમને જેટલો જવાબ મળે છે બે સંખ્યાનો વર્ગ કરતાં બંને સંખ્યાની બાદબાકી કરતાં જે જવાબ મળે છે તેમાંથી એક ઓછો કરો તો તમને જે જોઈતો જવાબ મળી રહેશે. તો ચાલો 3 પ્રશ્નો છે, 3 વાળા પરથી જોઈશું. ફર્સ્ટ ક્વેશ્ચન છે કે 25 અને 26 શું છે? ફર્સ્ટ 25 અને 26 આ બે સંખ્યાનું શોધવાનું કીધું છે. તો 25નો વર્ગ કેટલો થશે? 25નો વર્ગ થશે 625. આ બાજુ 26નો વર્ગ કેટલો થશે? તો 26નો વર્ગ 676. તમને વર્ગ આવડવા જરૂરી છે. 25નો વર્ગ 625, 26નો વર્ગ 676. બાદબાકી કરીશું તો બાદબાકી બરાબર મોટામાંથી નાનું બાદ થાય એટલે 676 માઇનસ 625. 676 માઇનસ 625 એટલે કેટલા આવશે? 51. પણ આપણો જવાબ 51 નહીં આવે. કેમ કે જે સંખ્યા આવે બાદબાકી કરતાં તેના કરતાં એક ઓછો એટલી સંખ્યા હોય. તો વચ્ચે કેટલી સંખ્યા હશે? તો વચ્ચે 50 કરતાં એક ઓછી એટલે કે વચ્ચે 50 સંખ્યા આવશે. વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે? વચ્ચે 50 સંખ્યાઓ આવશે. ચલો સેકન્ડ છે આપણી પાસે 12 અને 13. શું છે? 12 અને 13 છે. ચલો 12નો વર્ગ કેટલો થશે? 12નો વર્ગ 144 થશે. 13નો વર્ગ થશે 169. 12નો વર્ગ 144, 13નો વર્ગ 169. ચલો બાદબાકી કરીશું તો બાદબાકી બરાબર 169. મોટામાંથી નાનું એટલે કે 144. મોટામાંથી નાનું બાદ થાય 169 માઇનસ 144. 169માંથી 144 થાય તો કેટલા વચ્ચે? 25 વચ્ચે. પરંતુ આપણો જવાબ કેટલો આવશે? 25 કરતાં એક ઓછો એટલે કે આપણો જવાબ 24 આવશે. તો વચ્ચે કેટલી સંખ્યા આવશે? તો વચ્ચે 24 સંખ્યા આવશે. તો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે? તો વચ્ચે 24 સંખ્યાઓ આવશે. થર્ડ અને લાસ્ટ ક્વેશ્ચન છે 99 અને 100. સંખ્યા મોટી જોઈને ગભરાઈ નહીં જવું. 99 અને 100 ખાલી તમને વર્ગ આવડતો હોય તો બધા દાખલા ઇઝી પડશે. 99નો વર્ગ કેટલો થશે? 99 ગુણ્યા 99 તમે કરો તો કેટલો થશે? 9801. 99નો વર્ગ કેટલો થાય છે? 9801. જ્યારે 100નો વર્ગ તમને બધાને ખબર જ હશે. 100નો વર્ગ થશે 1, 2, 3 ને 4 મીંડા એટલે કે 10,000. 100નો વર્ગ કેટલો થશે? 10,000. ચલો બાદબાકી કરીશું તો બાદબાકી બરાબર મોટામાંથી નાનું બાદ થાય. મોટામાંથી નાનું બાદ કરો. ચલો 10,000 માઇનસ 9,801 કરો. કેટલા આવશે? 199 આવશે. કેટલો જવાબ આવશે? 199. પરંતુ આપણો જવાબ કેટલો થશે? 199 માઇનસ 1 એટલે કે આપણો જવાબ થશે 198. તો વચ્ચે 198 સંખ્યા આવશે. વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે? વચ્ચે 198 સંખ્યાઓ આવશે. તો અહીંયા આપણે આપણો ક્વેશ્ચન નંબર 7, ક્વેશ્ચન નંબર 8 અને ક્વેશ્ચન નંબર 9 કમ્પ્લીટ પૂર્ણ કરીએ છીએ. તો તમને વિડીયોમાં કંઈ શીખવાનું રહી ગયું હોય તો નીચે કોમેન્ટમાં લખીને જરૂર બતાવજો. હું તેનો આન્સર આપી દઈશ. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો. જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી.